वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ श्री अवतारिणी श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामिने नमो नमः। बोलो स्वामिनारायण भगवाननी जय। श्री नारायणमुनि देवनी जय। बधाय भक्तोने जय स्वामिनारायण। જય સ્વામિનારાયણ. વચનામૃત ગરડા પ્રથમનું 16મું સભા યાદ રાખજો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માક્ષર વદી ચોથને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગરડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દક્ષિણ માક્ષરવદી સંવત 1876 માક્ષરવદી ચોથને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કરીને વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. સરસ. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે જે ભગવાનના ભક્તને સત અસતનો વિવેક હોય તે તો જે અવગુણ પોતામાં હોય તેને જાણે અને વિચારીને તેનો ત્યાગ કરી દે. મહારાજે શું કીધું? ભગવાનના ભક્તને, આપણે ભગવાનના ભગત થઈ ને, મહારાજ ક્યારે સત અસતનો વિવેક હોય. શું હોય? સત અસતનો. આ સત એટલે આ સાચું અને આ ખોટું. સત અસતનો એને વિવેક હોય ને પોતામાં જે અવગુણ હોય તો મહારાજ કે એને જાણે અને વિચારીને એનો ત્યાગ કરી દે. આ સત અસતનો વિવેક સમજા કહેવાય. એને આપણા પોતામાં એટલે આપણામાં જે કાંઈ અવગુણ હોય ને એને જાણે અને વિચારીને એનો અવગુણનો ત્યાગ કરી દે. જે કાંઈ આપણને ભજનમાં અંતરાય કરતા હોય, ભગવાનનું ધ્યાન કરવું, માનસી પૂજા કરવી, ભજન કરવું, એમાં જે કાંઈ આડારૂપ થતું હોય દોષો તો એનો ત્યાગ કરી દેવો. અને સંતમાં અથવા કોઈ સત્સંગીમાં કાંઈક અવગુણ પોતાને ભાસતો હોય તો તેને ત્યાગ કરી દે. જો સંતમાં, સંત શબ્દ લખ્યો છે ભગવાને, અસંત નથી લખ્યું. શું લખ્યું? સંત. સંત કોને કહેવાય? ભગવા પહેરે એટલે સંત થઈ જવાય? પંચવર્તમાન. હા, ભગવાન સ્વામિનારાયણે જે 5 વર્તમાનના નિયમ બાંધ્યા સાધુના ગ્રહસ્થના, એ પંચવર્તમાન પ્રમાણે રે, ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે, કોઈ પદાર્થમાં એ મોહ ન પામે, સ્ત્રી ધનનો અષ્ટ પ્રકારે ત્યાગ રાખે, એને ભગવાનના સંત કહેવાય. તો મહારાજ કે સંતમાં અથવા કોઈ સત્સંગીમાં કાંઈક અવગુણ પોતાને ભાસતો હોય તો તેને ત્યાગ કરી દે. ભગવાનના સાધુ અને ભગવાનના ભક્તમાં કાંઈક અવગુણ દેખાતો હોય તો એનો ત્યાગ કરી દે. કોનો ત્યાગ કરી દે? અવગુણનો ત્યાગ કરે. સાધુનો ભગતનો ત્યાગ ન કરે. જે કાંઈ આપણને દોષ દેખાતો હોય ને તો એનો દોષનો ત્યાગ કરી દે. કે એનો સ્વભાવ હોય કે ખોટે હોય. મોટા વર્તમાનમાં જો દોષ હોય તો મહારાજ એક વચનામૃતમાં એવું હોય તો અવગુણ લેવો એવું કીધું. 5
વર્તમાનની મર્યાદા તોડતો હોય તો એનો અવગુણ લેવો એમ કીધું, એટલે એનો સંગ કરવો નહીં. અને આમાં શું કીધું, એનામાં અવગુણ દેખાય. શું કામ? ભગવાનના સંત છે ખરેખર, એનામાં અવગુણ આપણને આપણા સ્વભાવથી દેખાતો હોય તો એનો ત્યાગ કરી દેવો. કોઈ સત્સંગીમાં કંઈક અવગુણ દેખાતો હોય તો એનો ત્યાગ કરી દેવો એમ મહારાજ. શું કામ? કે ભગવાનના સાચા સાધુ સાચા ભક્તનો અવગુણ અભાવ આવે એ મોક્ષના માર્ગમાંથી પડવાનું કહેવાય. એટલે મહારાજે ના પડી કે એનામાં અવગુણ દેખાતો હોય તો અવગુણનો ત્યાગ કરી દેવો અને તેના જે ગુણ તેનું જ ગ્રહણ કરવું. એના જે ગુણ હોય ને એને ગ્રહણ કરી લેવા. અને પરમેશ્વરને વિશે તો તેને કોઈ અવગુણ ભાષે જ નહીં. ભગવાનને વિશે તો કોઈ અવગુણ એને દેખાય નહીં, કારણ કે ભગવાન તો ગુણના નિધિ છે, એનામાં અવગુણ છે જ નહીં. અને દેખાતો હોય તો પોતાની આસુરી બુદ્ધિ હોય, નાસ્તિક બુદ્ધિ હોય તો ભગવાન અવગુણ દેખાય. એટલે ભગવાનમાં કોઈ દિવસ અવગુણ આવે નહીં. અને ભગવાન અને સંત તે જે વચન કહે તેને પરમ સત્ય કરીને માને. ભગવાન અને ભગવાનના સંત જે વચન કહે ને એને પરમ સત્ય કરીને માને. એના વચનને ક્યારેય ખોટા માને નહીં. આપણા સ્વભાવ હોય ખોટે હોય તો આપણે ન ટાળી શકતા હોય, આપણને એના ટાળવા માટે વાત કરતા હોય તો એના વચનને માનવા એમ શ્રીજી મહારાજ કહે છે. ભગવાન અને સંત જે વચન કહે તેને પરમ સત્ય કરીને માને. ભગવાન અને સંત કોઈ દિવસ તમને ઊંધે માર્ગે લઈ જાય નહીં. એ સાચી વાત હોય એ જ કરે ને, મોક્ષને આપણું હિત થાય ને એવી જ વાત ભગવાનના સાધુ કરે. સંસારમાં બંધન થઈ જાય એવી વાત કોઈ સાધુ સાચા સાધુ કરે નહીં. મોહ માયામાં ફસાવાની વાત સાચો સાધુ કોઈ દિવસ કરે નહીં. એટલે મહારાજ કે જે વચન કે સત્ય માને, પરમ સત્ય કરીને માને, પણ તે વચનને વિશે સંશય કરે નહીં, એમાં શંકા ન કરે. એ જે કાંઈ કહેતા હોય સાચા સાધુ કે ભગવાન એ આપણા હિત માટે કહેતા હોય એમાં શંકા ન કરવી. અને સંત કહે જે તું દેહ ઇન્દ્રિય મન પ્રાણથી જુદો છો અને સત્ય છો અને એનો જાણનારો છો અને દેહાદિક સર્વે અસત્ય છે. તો ભગવાનના સંત શું કે તું દેહ ઇન્દ્રિય મન પ્રાણથી જુદો છો. તું તો આત્મા છો, દેહ તો તું નથી. ઇન્દ્રિયો અંતઃકરણ મન આ બધાથી તું જુદો છો. તું સત્ય છો, જાણનારો છો. દેહાદિક તો સર્વે અસત્ય છે. હમણાં આપણે કીર્તનમાં મુક્તાનું સમ કીધું, 4 दिन की ચાંદની બીતે આગે બહોત અંધેરા. આજે કે આપણને સુખ જેવું દેખાય છે ને આપણી દ્રષ્ટિમાં, એ બધું 4 દિવસની ચાંદની છે. પછી આગળ અંધારું દેખાય, પછી આગળ કાંઈ છે નહીં. જો ભગવાન ન ભજ્યા, સત્સંગ ન કર્યો, ભગવાનના વચનમાં ન રહ્યા તો આગે બહોત અંધેરા. સમજ નર હરિબિન કોઈ ન તેરા. ભગવાન સિવાય તારું કોઈ ખરેખર તો છે નહીં. તો આપણે માની લીધું છે આ પત્ની મારી, આ ઘર મારું, આ ગાડી મારી, આ બધું મારું છે. માનવ જીવને મનાઈ ગયું છે, પણ ખરેખર તો આપણું કાંઈ છે નહીં. તો મુક્તાનંદ સ્વામી તો એમ ન કે સબ તેરા હે ન કહી ના પાડી. હરિબિન કોઈ ન તેરા. ભગવાન સિવાય તારું કોઈ નથી. શું કામ? તો કે અંતકાળે ભગવાન સિવાય કોઈ સહાય કરી શકતું નથી. ગમે તેવો સંબંધ સ્નેહ બાંધ્યો હોય ગમે તેની સાથે, ગમે તેટલી સમૃદ્ધિ ધન હોય પણ કાંઈ કામમાં આવે. એટલે મુક્તાનંદ સ્વામી કીધું અંતે એમાં કામ કોઈ ન આવે. રે શ્યામ તમે સાચું નાણું. સાચું નાણું તો એક જ ભગવાન છે. એટલે બહુ સરસ મહારાજ વાત કરે છે કે સંત એમ આપણને કે તું દેહ એટલે તું શરીર નથી, ઇન્દ્રિયો અંતઃકરણ મનથી તું જુદો છો, સત્ય છો, જાણનારો છો. દેહાદિક દેહ અને દેહના સંબંધી બધા અસત્ય અને નાશવંત છે એમ કહે છે મારે. એમ વચન કહે તેને સત્ય માનીને તે સર્વથી જુદો આત્મા રૂપે વર્તે. જો આત્મા રૂપે રહેવાનું, દેહથી હું નથી. કોઈ આપણું અપમાન કરે, કોઈ આપણો તિરસ્કાર કરે તો કોઈ ગમે તેમ કહી દે તો એને દુઃખ લાગે, એની આત્મા રૂપે વર્તતો હતો. એને એમ માને હું તો આત્મા છું, મને ક્યાં કાંઈ છે. જે કાંઈ છે શરીરને લઈને છે ને બધું સુખ અને દુઃખ, તો હું તો આત્મા છું. એટલે એ હર્ષે શોકને પામે નહીં. ભગવાનનો ભક્ત એમ માને કે આત્મા છું, મને કાંઈ નથી. પણ મનના ઘાટ ભેળો ભળી જાય
નહીં, પોતાને આત્મા રૂપ માને, સર્વથી જુદો માને કે હું તો બધાથી જુદો છું. શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ, 3 શરીર, 3 અવસ્થા, 3 ગુણ, બધાથી હું જુદો આત્મા છું, ભગવાનનો ભક્ત છું, હું એક મુક્ત છું, હું કોઈ માયાનો જીવ નથી. એમ મારા કે આત્મા રૂપે વર્તે પણ મનના ઘાટ ભેળો પડી જાય નહીં, મનના સંકલ્પ ભેગો પડી ન જાય. એ સંકલ્પ થાય એ ક્રિયા કરવા ન માંડે એમ ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ. અને જેને કરીને પોતાને બંધન થાય અને પોતાના એકાંતિક ધર્મમાં ખોટ આવે એવા જે પદાર્થ તથા કુસંગ તેને ઓળખી રાખે. જો શ્રીજી મહારાજ શું કે જેને કરીને પોતાને બંધન થાય, આવું સમજણ કરી રાખે કે ક્યાંય હું બંધાતો તો નથી ને ભગવાન સિવાય, મને શેમાં વધારે હેત છે એવો વિચાર કરવો કે કયા ધનમાં, સ્ત્રીમાં, કોઈ પદાર્થમાં મને ઈચ્છા વધારે છે ને સંકલ્પ વધારે વાસના છે ને છે. તો મહારાજ કે પોતાને બંધન થાય અને પોતાના એકાંતિક ધર્મમાં ખોટ આવે. એકાંતિક ધર્મ કોને કહેવાય? મહારાજ કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભગવાનની ભક્તિ. જેને ચારે વર્તતા હોય એને ભગવાનનો એકાંતિક ભક્ત કહેવાય. એમાં ખોટ આવે એવા પદાર્થ, જે બધા પદાર્થ આવી જાય એમાં, અને કુસંગ એને ઓળખી રાખે. કુસંગ શું છે? આપણને ભગવાનમાંથી પાછા પાડે. કુસંગનો સંગ બહુ ખતરનાક છે. ભગવાનનું ભજન, કીર્તન, નામ સ્મરણ, વર્તમાન ધર્મમાંથી કુસંગ પાછા પાડી દે. એટલે મહારાજ કે એને ઓળખી રાખે અને તેથી છેટે જ રહે અને તેના બંધનમાં આવે નહીં. અને સવળો વિચાર હોય તેને ગ્રહણ કરે અને અવળો વિચાર હોય તેનો ત્યાગ કરે. સવળો વિચાર એટલે સારો વિચાર, અવળો વિચાર એટલે નબળો વિચાર, ખોટો વિચાર, જેને આજે આપણને પાપના માર્ગમાં લઈ જાય એવા વિચારનો ત્યાગ કરે અને સવળો સારા વિચારને ગ્રહણ કરે. એવી રીતે જે વર્તતો હોય ત્યારે જાણીએ જે તેને વિવેક છે. વિવેક ને અવિવેકની પહેલા મહારાજે વાત કરીને છેલ્લે મહારાજે એમ કીધું કે આવી રીતે જે વર્તતો હોય, સવળો વિચાર ગ્રહણ કરે, અવળો વિચારનો ત્યાગ કરી દે. આવી રીતે વર્તતો હોય ત્યારે જાણીએ જે એને વિવેક છે. ત્યારે આપણામાં વિવેક આવ્યો કહેવાય કે આપણે સારી રીતે ભગવાનનું ભજન કરી, જગતના પદાર્થમાંથી પાછા વળી જાય, ભગવાનના સ્વરૂપમાં આપણું મન રહે ને ત્યારે આપણે બધું નાશવંત માને, પોતાનો આત્માને સત્ય માને અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે, એની ઉપાસના, એનું ધ્યાન, એની વાત, એના ચરિત્ર એમાં નિમગ્ન રહે. તો મહારાજ કે ત્યારે જાણી કે એને આવી રીતે જે વર્તતો હોય ત્યારે જાણી જેને વિવેક છે. એટલે આપણે શું શીખવાનું છે સત્સંગ કરીને? વિવેક. તુલસીદાસજી કીધું બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કથા બિના સુલભ ન સોય. ભગવાનની કથા, વાર્તા, સત્સંગ સિવાય વિવેક ક્યારેય આવતો નથી. માટે ભગવાનની કથામાં હેત કરવું, પ્રીતિ રાખવી તો બધો વિવેક આપણને આવે ને ભગવાન આપણી ઉપર પ્રસન્ન થાય. ઇતિ વચનામૃતમ, એવી રીતે ગઢડા પ્રથમનું 16મું વચનામૃત થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં શ્રીવાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજની મૂર્તિ સંભાળીને ધૂન બોલું. સ્વામિનારાયણ